નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અલ્પેશ પીડડિયા, ઇઝી ઇંગ્લિશ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણા માટે સૌથી અગત્યની વાત છે કે આવતી પરીક્ષાઓમાં અંગ્રેજીમાં સારામાં સારા માર્ક્સ મેળવવા, અને આના માટે આપણે સુપર સિક્સ સિરીઝ શરૂ કરેલી છે. તો તમારું બધાનું સુપર સિક્સ સિરીઝમાં હાર્દિક સ્વાગત છે. મહત્વની બાબત એ આવી જાય કે જે વિદ્યાર્થીઓ નવા છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી છે, તે લોકોએ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની છે. અને આ વિડીયો છે એ સંપૂર્ણ જોયા પછી જો સમજૂતી યોગ્ય લાગે, તમને એમ લાગે કે આ વિડીયો ઉપયોગી છે, તો તમારે બીજાને ફોરવર્ડ કરવાનો છે. અને આપેલી બંને બુક, માસ્ટર ઇંગ્લિશ MCQ અને ઇઝી ઇંગ્લિશ, જો તમારી પાસે નથી તો આપેલા નંબર પર ઝડપથી ઓર્ડર કરી દો, જેથી કરીને આપણું શીખવાનું કામ છે એ નિરંતર અને સતત ચાલુ છે, ચાલુ જ રહે. તો જોઈએ આપણે આજના વિડીયોની અંદર સુપર સિક્સ સિરીઝના સુપર સિક્સ ક્વેશ્ચન, કેવી રીતે સમજૂતી સાથે આપણે આ પ્રશ્નોને સમજીશું. તો સિમ્પલી આપણે રીડ કરવાનું હોય, ચાર ઓપ્શનમાંથી જે યોગ્ય ઓપ્શન હોય એ પસંદ કરવાનું હોય, પરંતુ યોગ્ય કેવી રીતે હોય એ કેમ ખબર પડશે? તો જોઈએ. શી શટ ધ ડોર્સ બ્લેન્ક અને ક્વેશ્ચન માર્ક, ક્વેશ્ચન ટેગનો આ ક્વેશ્ચન છે. હવે અહીં જે કાળ હોય તે પ્રમાણેનું ક્વેશ્ચન ટેગ બને, હકાર હોય તો નકાર ને નકાર હોય તો હકાર, પરંતુ અહીં બધા જ શું છે ઓપ્શન છે એ જોતા દેખાઈ આવે છે કે બધા નકાર છે, એટલે કાંઈ કાંઈ એ ચિંતાની વાત છે નહીં, કારણ કે અહીં વાક્ય છે હકાર છે, તો ક્વેશ્ચન ટેગ નકાર બનવાનું છે. હવે અહીંયા છે એ કયો કાળ છે કેમ ખબર પડશે? શી શટ ધ ડોર્સ, મોટાભાગના વિદ્યાર્થીઓને આવો પ્રશ્ન થાય, સર કાળ સમજાય છે તો પ્રશ્ન જ નથી. તો હવે શી સાથે જો સાદો વર્તમાન કાળ હોય બરોબર, તો ACS વાળું રૂપ આવે, અહીં ACS વાળું રૂપ નથી એટલે સાદો વર્તમાન કાળ નથી. ચાલુ વર્તમાન કાળ હોય તો ING વાળા રૂપ આવે, સમજાય છે કે નહીં? તો ING વાળું રૂપ પ્લસ ING આવે, એવું અહીં કંઈ છે નહીં, એટલે એ પોસિબલ નથી. બીજું પૂર્ણ કાળ છે, એમાં હેવ ને હેઝ ને હેડ ને આવા ટુ હેવના રૂપો આવે, એટલે એ પણ નથી. પાછળ વધ્યો સાદો ભૂતકાળ, ભવિષ્યકાળ હોત તો હજી વિલ આવે. તો સાદા ભૂતકાળમાં શર્ટ શર્ટ ને શર્ટ બંધ કરવું, ત્રણે ત્રણ રૂપ સરખા થાય બરોબર. તો સાદો વર્તમાન કાળ હોત તો ACS આવત, એ નથી, એટલે અહીં કયો થયો સાદો ભૂતકાળ. થોડું તમારી પાસે બેઝિક નોલેજ હોય તો મજા આવે, નથી તો ઇઝી ઇંગ્લિશ વાંચી લો એટલે બેઝિક નોલેજ મળી જશે, આમાં નવું કાંઈ કરવાનું નથી. ઓકે, તો હવે સાદો ભૂતકાળ હોય તો સાદા ભૂતકાળમાં શું આવે? ડીડ આવે, ઇઝ આવે, ડઝ આવે કે હેઝ આવે? તો કે હેઝ તો પૂર્ણકાળમાં આવે, ન આવે. ડઝ સાદા વર્તમાન કાળમાં આવે, ઇઝ છે ચાલુ કાળમાં પોસિબલ છે. પાછળ વીધો આપણે જવાબ, કાંકરા કાઢ નાખો, હીરો તો મળવાનો જ છે બરાબર, કાં તો હીરાને ઓળખતા શીખો, બસ આટલું કરો. નંબર ટુ ઉપર જોઈએ, બ્લેન્ક બ્યુટિફુલ ધીસ પ્લેસ ઇઝ, એક્સક્લેમેશન માર્ક બતાવી દે છે કે વાક્ય રચના કેવી છે, ઉદ્ગાર છે. ઉદ્ગાર વાક્ય રચના આ ચાર ઓપ્શન છે, વોટ, હાવ, હુ અને વાય, આટલામાંથી બને, એમાં બે જ વડે બને ઉદ્ગાર વાક્ય રચના, વોટ અને હાવ. હવે અહીંયા આર્ટિકલ જો આપેલો હોય તો વોટ વાળું પોસિબલ બને, આ એક એન આર્ટિકલ છે નહીં એટલે વોટથી ના બને, જવા દો બરોબર. બેથી બનતું તો એમાંય આ ના બને, તો છેલ્લે વધો એ જવાબ, અહીં શું થશે? હાઉ બ્યુટિફુલ ધીસ પ્લેસ ઇઝ, સમજાઈ ગયું કે ના સમજાણું? થિયરી સમજવાની, આ ક્વેશ્ચન બીજી વખત પૂછાશે એવું નથી કહેતો, પરંતુ તમને એ તો ખબર પડે કે અહીંયા જો આર્ટિકલ રહેલો હોય એ કે એન બરોબર, તો વોટ વડે, અને આર્ટિકલ રહેલો ન હોય ઉદ્ગાર વાક્ય રચનામાં તો હાવ વડે પ્રશ્ન બને. બસ આટલું થિયરી સમજી જશો એટલે કામ પૂરું. જોઈએ આગળના MCQ. ધ ઓથર બ્લેન્ક બુક ઇઝ બીંગ રિલીઝડ ઇઝ માય ફ્રેન્ડ, ગુજરાતી કરવાનું જ નથી, માત્ર સમજવાનું છે. અહીંયા વ્યક્તિલક્ષી વાક્ય છે એ તમને ખ્યાલ આવી ગયો, અહીંયા ડબલ્યુ રિલેટિવ મૂકવાનું એ પણ તમને ખ્યાલ છે. આગળ વ્યક્તિની વાત છે એટલે જો આગળ વ્યક્તિની વાત હોય તો કા હુ આવે, કા હુમ આવે અને કા હુ જ આવે, વિચ ન આવે, કારણ કે વસ્તુની વાત નથી. ત્રણ ઓપ્શન ગયા. હવે અહીંયા કોણ છે ને એ મહત્વનું છે, બ્લેન્ક પછી કોણ છે એ મહત્વનું છે. તમારે યાદ રાખવા માટે તમને એક થિયરી આપું બરાબર. અહીંયા જો વસ્તુ હોય એટલે કે ઓબ્જેક્ટ હોય, શું હોય? ઓબ્જેક્ટ હોય તો અહીંયા તમારે શું મૂકવાનું એ હું તમને અહીંયા લખી દઉં છું, અથવા તો અહીંયા જ રાખીએ. ચલો, અહીંયા ઓબ્જેક્ટ છે બરાબર, તો તમારે શું અહીં મૂકવાનું છે? તો કે અહીંયા તમારે મૂકવાનું છે પૂજ, અહીં ઓબ્જેક્ટ છે, આ ઓબ્જેક્ટની જગ્યાએ શું હોત? ક્રિયાપદ હોત, તો અહીંયા શું મૂકવાનું થાત? તો હું મૂકવાનું થાત. અને અહીંયા જો વ્યક્તિલક્ષી કર્મ હોત એટલે ખરેખર ત્યાં કરતા હોય, વ્યક્તિલક્ષી એટલે કે અહીંયા શું હોય? કરતા હોય, જો આપી દીધો હોય બરાબર, તો અહીં તમારે શું મૂકવું પડે? હું મૂકવું પડે.
બસ આ એક થિયરી અહીંયા તમને બુક આપેલું છે એટલે વૂઝ આવે બરોબર તો જવાબ આપણો આ થઈ જશે તમને લખાઈ દીધું એટલે અહીં કે હવે વૂ કે ઉમ સમજાવવાની જરૂર રહેતી નથી નંબર ફોર ઉપર જઈએ બ્લેન્ક રાજુ વોઝ પ્લેઇંગ મનોજ કેમ હવે તમને ખબર છે કે રાજુ જ્યારે રમી રહ્યો હતો ત્યારે મનોજ આવ્યો કાંઈ વાંધો નહીં ગુજરાતી કરવાની શરત હમણાં ના પાડી તો ના જ પાડી મેં તમારે એ સમજવાનું હોય કે અહીં કયો કાળ છે ચાલુ ભૂતકાળ ચાલુ ભૂતકાળને કોઈ પણ સંયોજક વડે જોડવાનો થાય આવું થાય બરાબર એ ડબલ્યુ એચ રિલેટિવ્સ વડે ત્યારે ચાલુ સાથે વેન ન આવે હંમેશા એક જ આવે એ વાઇલ આવે વોટને એ તો પોસિબલ નથી બરાબર અહીં સમયની જ વાત છે એટલા માટે તો વેન અને વાઇલ તમારા બે ઓપ્શન હતા ચાલુ કાળ છે એટલા માટે વાઇલ પણ આમ હોત કંઈક અહીંયા ભૂતકાળ હોત સાદો તો અહીં શું મૂકવું પડે જ્યારે જ થાય આ બંનેનો અર્થ શું થાય જ્યારે જ્યારે પણ આ જ્યારે એ ચાલુ કાળ સાથે વાઇલ અને વેન એ સાદા ભૂતકાળ સાથે આટલું યાદ રાખો કામ આપણું પૂરું નંબર ફાઈવ બ્લેન્ક હાર્ડ હી વર્કડ હી વોઝ અ ફેલિયર ઇન એવરીથિંગ ઓકે કાંઈ વાંધો નહીં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શનમાં આપણે જોવાનું છે કે અહીંયા બે વાક્ય છે એ એકબીજાના વિરોધી છે એટલે વિરોધ દર્શાવતા સંયોજકો આવે વિરોધ દર્શાવતા સંયોજકો આમાં ક્યાં ક્યાં છે તો કે વોટ છે એ વિરોધ દર્શાવતો સંયોજક નથી વિરોધ દર્શાવતા સંયોજકો તમારે જોવો તો ઇઝી ઇંગ્લિશમાં તમને સંપૂર્ણ રીતે સમજાવેલા છે એમસીક્યુમાં તો હું અત્યારે તમને આખે આખો લિસ્ટ તો નહીં બતાવું એ જ પણ નહીં આવે હવે જા હાવે વરને ધો તો જો ધો છે એ ત્યારે પોસિબલ બને કે વાક્ય છે એ ક્યાં ક્રમ પ્રમાણે ગોઠવાયેલું હોય પહેલાં કરતા હોય વર્ડ હાર્ડ આ પ્રમાણે ગોઠવાયેલું હોય જેમ આપણે પહેલાં છે એ વિડીયો ત્રણ દિવસ પહેલાંનો એક વિડીયો મસ્ત મૂકેલો છે બધા વ્યક્તિઓએ આ વિડીયો જોવા જેવો છે કે હકાર વાક્ય રચનાનો સ્ટ્રક્ચરે તમને યાદ રહી જાય અને ગુજરાતીનો અનુવાદ પણ અંગ્રેજીમાં કેવી રીતે થાય એ આપણે એમાં શીખડાવેલું છે તો આ વિડીયો છે એ તમારે ટ્રાન્સલેશન ટેકનિક નામનો વિડીયો છે એક વખત જોઈ લેવો તમારું કામ થઈ જશે અહીંયા પ્રશ્ન શું છે તો વાક્યમાં હી વર્કડ પણ કેવી રીતે હાર્ડ તો એ વિશેષણ ક્રિયા વિશેષણ આગળ છે એટલા માટે ધો આવશે નહીં હવે હાવેવર અને એજ આવી શકે બરાબર એજ પણ આવી શકે પરંતુ એજમાં પહેલાં જ મેં ચોકડી શું કામ મારી દીધી એજ છે ને વાક્યની શરૂઆતમાં નહીં આવે શું કામ વિશેષણ કે ક્રિયા વિશેષણ આગળ હોય તો પછી એ જ આવે એટલે એક જ ઓપ્શન વધ્યો એ છે હાવેવર હાવેવર અને એ જ વચ્ચેનો ભેદ ઇઝી ઇંગ્લિશમાં તમને પરફેક્ટલી સમજાવેલો છે કે અહીંયા જો હાર્ડ હોત વાક્યની શરૂઆતમાં તો અહીં એ જ આવત પણ અહીં હાર્ડ જ છે એ વાક્યની શરૂઆતમાં નથી તો કોણ આવે હાવેવર બસ આટલું જ છે બંનેનો અર્થ જોકે તેમ છતાં પણ થાય ઓકે નંબર સિક્સ અને આજના વિડીયોનો છેલ્લો એમસીક્યુ મસ્ત પાંચ સમજાઈ ગયા છઠ્ઠો સમજવાની તો ખૂબ મજા જ આવવાની છે જોઈએ હી એગ્રીડ બ્લેન્ક માય ડિમાન્ડ તે મારી ડિમાન્ડ સાથે સહમત થયો આવો અર્થ થાય આનો પણ ગુજરાતીની કંઈ વાત નથી આપણે કીધું એમ હવે એગ્રી ટુ અને એગ્રી વિથ એવા બે ફ્રેજ છે એગ્રી ટુ એગ્રી વિથ આ બેને આપણે કાઢી નાખીએ જો અહીંયા સમજો જો અહીંયા શું હોય કર્મ તરીકે વ્યક્તિ હોય એટલે કે આઈ એગ્રીડ વિથ યુ તો આઈ યુ એટલે વ્યક્તિ થઈ જો હોય તો વિથ પણ હી એગ્રીડ અહીંયા વ્યક્તિ નથી અને શું છે ડિમાન્ડ છે પાછળ જ્યારે ડિમાન્ડ કે આવું કંઈ હોય પ્રપોઝલ ડિમાન્ડ તો અહીં તમારે ટુ મૂકવાનું શું મૂકવાનું છે આનો જવાબ ટુ આવે છે હવે મોટાભાગના વિદ્યાર્થીઓ શું કરે એમસીક્યુ બુક તો તમે મારી લઈ લો કે કોઈ પણ વ્યક્તિની લઈ લો કે કોઈ પણ પ્રકાશનની લઈ લો ગમે ત્યાંથી ગોતી આવો અથવા તો નેટ ઉપરથી શોધો ગમે એવું થશે જ્યાં સુધી તમને થિયરી નહીં સમજાય ત્યાં સુધી તમને શું નહીં સમજાય એમસીક્યુનો જવાબ આવો શા માટે કારણ કે કોઈ બેઠો ક્વેશ્ચન પૂછાવાનો નથી એવું સમજીને જ આપણે ચાલવાનું હોય છતાંય આપણે એમસીક્યુ બુક એટલા માટે કરીએ છીએ કે મોટાભાગના પ્રશ્નો રિપીટ થતા હોય છે અને એમસીક્યુ બુક છે માસ્ટર ઇંગ્લિશ એમસીક્યુ એમાં પ્રશ્ન છે એના જવાબ છે એ કારણ સહિત આપેલા છે જ્યાં તમે બધા જ એક્સરસાઇઝ પૂરી થાય એના આન્સર જોવા જશો ત્યાં સાથે કારણ આપ્યા છે એટલે સૌથી મોટો ફાયદો એથી છે કે ક્વેશ્ચન એવો ને એવો પૂછાય ને તોય તમને જવાબ મળી જશે એક વખત
સ્પર્ધાત્મક પરીક્ષા આપતા પહેલા માસ્ટર ઇંગ્લિશ એમસીક્યુ વાંચવી જોઈએ અને જો આ બેઝિકથી ગ્રામર શીખવું હોય તો ઇઝી ઇંગ્લિશ ખરીદવી જોઈએ. તો આ વિડીયો છે તમારા માટે ઉપયોગી થયો જ હશે, તમારા બધા મિત્રોને શેર કરી દો કારણ કે તેની પણ અંગ્રેજીની કમી આપણે પૂરી કરવાની છે. આભાર મિત્રો.